पाकिस्तानी सुप्रीम कोर्टे पीजीआई पार्टी प्रमुख इमरान खान ने तात्कालिक छोड़वानो आदेश कर्यो छे। पाकिस्तानी सर्वोच्च अदालते इमरान खान की धरपकड़ ने गैरकानूनी गणावी छे। अलकादीर केस में धरपकड़ करवाना मामला में सामे दाखिल करवामां आवेली अरजी की सुनावणी दरमियान पाकिस्तानी सर्वोच्च अदालते आदेश आप्यो हतो। आ पहेला पाकिस्तानी सुप्रीम कोर्टे एनएबी ने इमरान खान ने एक कलाक में रजू करवानो आदेश कर्यो हतो। अलकादीर केस में रेन्जर्से इस्लामाबाद हाईकोर्ट बहार थी इमरान खान की धरपकड़ करी हती। दिल्ली सरकार और केन्द्र सरकार वच्चे विवाद पर सुप्रीम कोर्ट पांच जजों की बंधारणीय बेंच गुरुवार महत्वपूर्ण निर्णय संभाव्यो। दिल्ली सरकार पास दिल्ली विधानसभा जेटली सत्ता है। दिल्ली सरकार पास सेवा पर कायदाकीय कार्यकारी सत्ता है। सुप्रीम कोर्टे कहू कि अमे 2019 में जस्टिस अशोक भूषण निर्णय साथ सहमत नहीं। 2019 में न्यायमूर्ति भूषण संपूर्ण रीते केन्द्र की तरफेण में चुकादो आप। चुकादो आप मुख्य न्यायाधीश डीवाई चंद्रचूड, जस्टिस एम आर शाह, कृष्ण मुरारी, हिमा कोहली और पीएस नरसिम्हा शामिल था। सुप्रीम कोर्टे वहीवटी सेवा पर नियंत्रण ने लेने दिल्ली सरकार की अरजी पर सर्वसम्मति से निर्णय आप्यो छे। हवे दिल्ली सरकार पासे ट्रांसफर और अधिकारी की पोस्टिंग नो अधिकार रहेशे, त्यारे केन्द्र सरकार पासे पोलिस पब्लिक और जमीन नो अधिकार रहेशे। मैसेज जो है वो दिल्ली सरकार को एप्लीकेबल ही नहीं है, और इसलिए दिल्ली सरकार दिल्ली में जो सिविल सर्वेंट सर्व करते हैं उनको ना कंट्रोल कर सकती है ना उनको डायरेक्शन दे सकती है। वो पूरी तरह से सुप्रीम कोर्ट ने नकारा, उसको कहा कि दिल्ली लेजिस्लेटिव असेंबली और दिल्ली सरकार का जो ज्यूरिसडिक्शन है वो जो भी लोग सर्व कर रहे हैं दिल्ली सरकार के अंदर उस पर एक्सटेंड करता है। सिर्फ जो एक्सेप्टेड इंट्रीज हैं जैसे पुलिस हो गई, पब्लिक ऑर्डर लैंड, उसमें जो लोग सर्विस कर रहे हैं क्योंकि वो ऐसे भी हमारे कंट्रोल में नहीं है, तो ऑब्वियसली उसमें सर्विसेज जो है वो भी कंट्रोल में नहीं है। बाकी छोड़ करके पूरी की पूरी सर्विस जो है वो दिल्ली सरकार के कंट्रोल में है। दिल्ली में आम आदमी पार्टी की सरकार और केन्द्र सरकार वच्चे वहीवटी सेवाओं पर कोनो अधिकार अंगे चाली रहे विवाद पर गुरुवार सुप्रीम कोर्टे चुकादो आपी दीधो छे। सुप्रीम कोर्टे उपराज्यपाल ने कहू कि दिल्ली सरकार की सलाह अनुसार काम करे, तेनी साथे सुप्रीम कोर्टे महत्वनो चुकादो आपता कहू कि अधिकारियों की पोस्टिंग और ट्रांसफर नो अधिकार दिल्ली सरकार पासे रहेशे। तो बीजी तरफ केजरीवाले कहू कि दिल्ली की जनता साथे न्याय करवा माटे सुप्रीम कोर्ट नो दिलथी आभार, आ निर्णय थी दिल्ली नो विकास थशे। तो आ तरफ राघव चड्ढाए जणाव्युं लांबा संघर्ष पछी केजरीवाल ने जीत थई, दिल्ली ने 2 करोड़ जनता ने अभिनंदन, सत्यमेव जयते। आप नेता सौरभ भारद्वाजे पण ट्विटर पर लख्यू, मुख्यमंत्री अरविंद केजरीवाल 8 वर्ष सुधी दिल्ली की जनता की लड़ाई कोर्ट में लड़ी और आज जनता जीती गई है। सुप्रीम कोर्ट के फैसले ने इस बात को साबित किया है कि इस देश के अंदर देश के प्रधानमंत्री नरेंद्र मोदी और भारतीय जनता पार्टी अगर ये सपना देख रहे हैं कि देश के लोकतंत्र को हम चकनाचूर कर देंगे, ध्वस्त कर देंगे, सत्ता की ताकत पर, पैसे की ताकत पर, अहंकार के दम पर, सुप्रीम कोर्ट ने इस अंधेरे में एक रोशनी दिखाने का काम किया है। सुप्रीम कोर्ट के जस्टिस चंद्रचूड़ के जो और चारों जजेस हैं उस बेंच में, संविधान पीठ में, उन सब के तहे दिल से शुक्रिया अदा करते हैं कि उन्होंने हमारे साथ न्याय किया। मैं दिल्ली की जनता को केवल बधाई नहीं देना चाहता, बधाई देना चाहता हूं और उनका शुक्रिया करना चाहता हूं कि जो इतना लंबा संघर्ष था उस संघर्ष में दिल्ली की जनता ने मेरा साथ दिया। महाराष्ट्र में उद्धव ठाकरे और एकनाथ शिंदे केस में सुप्रीम कोर्ट की बंधारणीय बेंचे गुरुवार चुकादो आप। कोर्टे कहू कि आ मामलो मोटी बेंच ने मोकलवामां आवशे। सीजीआईए कहू नबाम रेबिया केस में उठावामां आवेल प्रश्न ने मोटी बेंच ने मोकलवामां आवे कारण के तेने वधु स्पष्टता की जरूर है। जून 2022 में महाराष्ट्र में एकनाथ शिंदे बढ़वा पछी उद्धव ठाकरे की आगेवानी हेठळ की महाविकास आघाड़ी सरकार पड़ी गई थी। आ पछी एकनाथ शिंदे बढ़वाखोर धारासभ्य और भाजपा समर्थन की सरकार बनावी। हवे 11 महीना बाद सुप्रीम कोर्टे आ मामला ने मोटी बेंच ने मोकलवानो निर्णय कर्यो छे, एटले के आ मामलो हाल पूरतो मुलतवी राखवामां आव्यो छे। समग्र मामला पर नजर करिए तो 21 जून 2022 में 16 धारासभ्य गुम थया अने धारासभ्य दलनी बैठक में सामेल न थया। बाद में शिंदे शिवसेना बळवाखोर धारासभ्य साथे भाजपा समर्थन थी सरकार बनावी हती। So they have taken oath because there was nobody at that time, and they have simply said that the decision to call for this for the forming of the government was which was decided by the governor was not in accordance with law. Sir, on Uddhav Thackeray, what did the court say? The court has clarified that had Mr. Thackeray would not have resigned, then in that scenario, status quo ante would have been granted. But now since he had resigned himself, therefore court can't do anything. Sir, court also.
सुप्रीम कोर्टे आपेला चुकादा ने आवकारता महाराष्ट्रना उपमुख्यमंत्री देवेंद्र फडणवीसे जणाव्युं के उद्धव ठाकरे सत्ता माटे पोतानी विचारधाराने छोड़ी दीधी ज्यारे एकनाथ शिंदे सत्ता ने बदले विचारधारानी पसंदगी करी हती। तेमणे कह्युं के उद्धव ठाकरे राजीनामुं नहीं आपे। फडणवीसे कह्युं के एकनाथ शिंदे ने सरकारनी रचना माटे योग्य रीते आमंत्रण पाठवामां आव्युं हतुं। उद्धव ठाकरे 11मी मे ना रोज निवेदनमां जणाव्युं के तेमणे नैतिकताना आधारे राजीनामुं आप्युं हतुं। फडणवीसे कह्युं के तमे भाजप साथे गठबंधनमां विजयी बन्या हता तो पछी एनसीपी अने कोंग्रेस साथे मळीने सरकारनी रचना કેમ કરી હતી। ફડણવીસે કહ્યું કે એ સમયે ઉદ્ધવ ઠાકરેની નૈતિકતા ક્યાં હતી। उन्होंने ये कहा कि मैंने नैतिकता के आधार पर इस्तीफा दिया था। नैतिकता की बात करना उद्धव ठाकरे जी को शोभा नहीं देता, क्योंकि मैं उनको सवाल पूछना चाहता हूं कि बीजेपी के साथ चुनकर आए और मुख्यमंत्री की कुर्सी के लिए कांग्रेस एनसीपी के साथ आप गए, उस समय इस नैतिकता को कौन से डिब्बे में आपने बंद किया था, इसका जवाब आप दीजिए। महाराष्ट्र में राजकीय उथल पाथल वच्चे शिवसेना सांसद राहुल शेवाळे उद्धव जूथना नेता संजय राउत पर जोरदार प्रहार कर्या। તેમણે કહ્યું કે સંજય રાઉત પાગલ થઈ ગયા છે, જેથી પાગલ પર ટિપ્પણી કરવી યોગ્ય નથી। રાહુલ શેવાળેની ટિપ્પણી એવા સમયે આવી છે જ્યારે સુપ્રીમ કોર્ટે શિંદે જૂથના વીપને ગેરકાયદેસર ગણાવ્યું છે। તેનો અર્થ એ છે કે તેમનો વીપ ગેરકાયદે છે અને અમારા વીપ દ્વારા આપવામાં આવેલ આદેશ કાયદેસર છે, તેથી તે વીપ અનુસાર દરેકનું સભ્યપદ રદ કરવામાં આવશે। पागल हुए तो उनके बारे में बोलना उचित नहीं है। पागल आदमी उसको पागल जैसा बोलने दो, उनके बारे में टिप्पणी करना उचित नहीं है। सुप्रीम कोर्ट का अगर आप निर्णय देखें तो हम खुश हैं कि देश में लोकतंत्र और न्याय व्यवस्था आज भी जिंदा है। संविधान मरा नहीं है या कोई संविधान की हत्या नहीं कर सकता। सत्ता आती है, सत्ता चली जाती है। सबसे पहले जो सुप्रीम कोर्ट ने कहा है कि जो शिंदे गुट का व्हीप है वही गैरकानूनी इलीगल है। महाराष्ट्र में राजकीय संकट ने लई सुप्रीम कोर्ट ना निर्णय बाद बाळासाहेब प्रमुख उद्धव ठाकरे नु निवेदन सामे आव्यु छे। विधानसभा में फ्लोर टेस्ट पहला ज उद्धवना राजीनामा अंगे सुप्रीम कोर्ट ना सवाल पर उद्धवे कह्यु के एकनाथ शिंदे तेमनी पीठ में छरो मार्यो हतो। तेमणे कह्यु के जेमने पार्टीए बधुं आप्युं हतुं तेमणे दगो कर्यो हतो। देशद्रोही लोको साथे सरकार केवी रीते चलावी शके, आवी स्थितिमां मैं नैतिकताना आधारे राजीनामुं आप्युं हतुं। सुप्रीम कोर्टना निर्णय बाद उद्धवे मांगणी करी छे कि मैं जे रीते नीतिमत्तानुं पालन कर्युं छे, जो आ मुख्यमंत्रीमां कोई नीतिमत्ता होय तो तेमणे तात्कालिक राजीनामुं आपी देवुं जोईए। वर्ष 2024 ની લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર મુંબઈમાં ઉદ્ધવ ઠાકરેને મળ્યા હતા। આ મુદ્દે વાતચીત કરતા નીતિશકુમારે કહ્યું, મારી ઉદ્ધવ ઠાકરે સાથે વાતચીત થતી હતી। તેમણે કહ્યું કે અમે ઈચ્છીએ છીએ કે દેશમાં વધુમાં વધુ રાજકીય પક્ષો એકજૂટ થાય અને સાથે ચૂંટણી લડે। નીતિશે આરોપ લગાવ્યો કે આજે જે કેન્દ્રમાં છે તેઓ દેશ માટે કામ કરી રહ્યા નથી। તેમણે કહ્યું કે બધા ધર્મ અને જાતિના લોકોમાં એકતા રહેવી જોઈએ। ઘણા લોકો સાથે વાતચીત થઈ અને હવે નક્કી થશે ક્યારે વિપક્ષી દળોની બેઠક કરવી જોઈએ। દેશના જૂના ઇતિહાસને કાયમ રાખીશું। ચાહતે હૈ કે પૂરે દેશ મે અધિક સે અધિક પાર્ટીયા એકજૂટ હો ઓર મિલ કરકે હમ લોગ લડેંગે તો આજ જો કેન્દ્ર મે હૈ વો પૂરે દેશ કે લિયે કોઈ કામ નહીં કર રહે હૈ ઓર સમજ લીજિએ ઇતિહાસ બદલ રહા હૈ। इसलिए इन सब चीजों को देखते हुए अपने देश के हित में और आजादी की लड़ाई हुई और किस तरह से देश आजाद हुआ है और कितना ज्यादा काम होता रहा है पहले से, काम तो करते नहीं। महाराष्ट्र राजकारण अंगे मोटा समाचार आया है। राष्ट्रवादी कांग्रेस पार्टी ना महाराष्ट्र राज्य ने अध्यक्ष जयंत पाटिल ने एनफोर्समेंट डायरेक्टोरेट नोटिस मोकली पूछपरछ माटे बोलाव्या छे। शरद पवार ना नजीकना साथी जयंत पाटिल ने ईडीए शुक्रवार आगामी 12 मे ना रोज हाजर थवा कह्युं छे। आईएल एंड एफएस केस में पाटिल ने पूछपरछ थशे। अगौ आईएल एंड एफएस संबंधित मनी लॉन्ड्रिंग तपास में कोहिनूर कंस्ट्रक्शन ने आपवामां आवेल लोनना संबंध में राज ठाकरे ने पण ईडीए पूछपरछ करी हती। एनफोर्समेंट डायरेक्टोरेट इन्फ्रास्ट्रक्चर लीजिंग और फाइनेंशियल सर्विसेस संबंधित कथित अनियमितता की तपास चालू छे। ओडिशा मुख्यमंत्री नवीन पटनायक गुरुवारे वडाप्रधान नरेंद्र मोदी ने मळ्या हता। मुलाकात बाद नवीन पटनायके लोकसभा की चूंटणी मामले निवेदन आपता कहू के त्रीजा मोर्चा मामले जे बात चाली रही छे ते बात साव खोटी छे। अत्यारे त्रीजा मोर्चा की कोई गणतरी नहीं। पटनायके वधुमां जणाव्युं के मैं वडाप्रधान मोदी साथे ओडिशा विकास माटे चर्चा करी हती। ओडिशा में आंतरराष्ट्रीय एरपोर्ट बनावामां आवे ते मामले चर्चा करी हती। भुवनेश्वर की अंदर हाल जे एरपोर्ट छे त्यां वधारे ट्राफिक थतो होवाथी नवा एरपोर्ट की मांग माटे चर्चा करी हती।
જેડીયુમાંથી પક્ષપલટો કરી ભાજપમાં સામેલ થયેલ નેતા રામચંદ્ર પ્રતાપસિંહે નીતિશકુમારના નિવેદનની ટીકા કરતા જણાવ્યું હતું કે જો દેશમાં કોઈ કામ થઈ રહ્યું નથી તો દેશ વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા કેવી રીતે બની ગઈ. તેમણે કહ્યું કે નીતિશકુમાર મોટી મોટી વાત કરી રહ્યા છે. આરસીપીસીએ જણાવ્યું કે દેશ ક્યાં છે અને બિહાર પણ આજે ક્યાં છે. તેમણે આરોપ લગાવ્યો કે નીતિશકુમારને સીથી શરૂ થતા શબ્દથી ખૂબ જ પ્રેમ છે અને તેનાથી ચેર શબ્દ એટલે કે ખુરશી પણ થાય છે એટલે કે તેના માટે બધા કામ કરી રહ્યા છે. कि देश में कोई काम नहीं हो रहा. हमने कई बार उनको आईना दिखाने की कोशिश की कि अगर कोई काम नहीं हो रहा है तो नीतीश बाबू ये बताएं कि आज भारतवर्ष दुनिया में पांचवी सबसे बड़ी अर्थव्यवस्था है. ये कैसे हुआ? ऐसे तो नहीं हुआ. રાજસ્થાનના પૂર્વ ઉપમુખ્યમંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સચિન પાયલટે ભ્રષ્ટાચાર સામે મોરચો માંડવાના ભાગરૂપે જનસંઘર્ષ યાત્રાની શરૂઆત કરી. સચિન પાયલટ જનસંઘર્ષ યાત્રા હેઠળ દરેક દિવસે 25 કિલોમીટરની પદયાત્રા કરશે. 15મી મેના રોજ જયપુર પહોંચી આ યાત્રાનું સમાપન થશે. સચિન પાયલટે કહ્યું કે રાજસ્થાન જાહેર સેવા આયોગનો સદસ્ય પેપર વેચતા પકડાયો પરંતુ આ પેપર માફિયાના ઘરે આજ દિવસ સુધી બુલડોઝર ચાલ્યું નથી. તેમણે આરોપ લગાવ્યો કે પેપર લીક મામલામાં તપાસ કરતા પહેલા જ કેમ ક્લીનચીટ આપી દેવામાં આવી હતી. પાયલટે કહ્યું કે તેમની જનસંઘર્ષ યાત્રા કોઈ વ્યક્તિ વિરુદ્ધ નહીં પરંતુ ભ્રષ્ટાચારની સામે છે. અજમેરમાં જનસંઘર્ષ યાત્રાની શરૂઆત પહેલા સચિન પાયલટે તેમના સમર્થકોને સંબોધન પણ કર્યું હતું. લોગોં કે સાથ ઉનકે જઝ્બાતોં કે સાથ ઉનકી સોચ કે સાથ ઉનકી પરિકલ્પના કે સાથ અપને આપકો જોડને કી મેને કોશિશ કી હૈ ઓર કોઈ કુછ ભી કહે લેકિન પબ્લિક કે સાથ રહેના ઇસ ગરમી કે મૌસમ મેં હમ લોગોં ને અગર સંકલ્પ લિયા હૈ તો લોગોં કે વિશ્વાસ પર લિયા હૈ ઓર યે યાત્રા હમ નિકાલ રહે હૈ તાકી યુવાઓં કા જો એક ઉદ્દેશ હૈ જો યુવા એક ઉમીદ કરતે હૈ ઉસકો હમ પૂરા કર સકે ઓર મેં યાત્રા નિકાલ રહા હું હમ પૈદલ ચલેંગે ઓર હમેશા જો જનતા કે બીચ મેં રહા જનતા કી અવાજ કો સુના જનતા કી અવાજ બના ઉસકો લોગોને પસંદ કિયા હૈ. અમૃતસરમાં સુવર્ણ મંદિર નજીક ફરી એક વખત જોરદાર વિસ્ફોટ જેવો અવાજ સંભળાયો હતો જે બાદ પોલીસ તુરંત જ એક્શનમાં આવી હતી અને ત્યારબાદ પોલીસે શ્રી ગુરુ રામદાસજી નિવાસ બિલ્ડિંગની બહાર કેટલાક શંકાસ્પદોને ઘેરી લીધા હતા. સ્થાનિક પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર આ અવાજ કોઈ વિસ્ફોટનો હોઈ શકે છે પરંતુ આ અવાજ શેનો હતો તે અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ શકી નથી. મહત્વનું છે કે આ જગ્યા પર અગાઉ પણ 2 વખત વિસ્ફોટ થઈ ચૂક્યા છે જેને લઈ પોલીસ પણ હાલ એક્શન મોડમાં છે. આ બ્લાસ્ટની જગ્યા પહેલા બ્લાસ્ટની જગ્યાથી સાવ અલગ હતી. નવીનતમ વિસ્ફોટ પ્રથમ ઘટનાસ્થળથી લગભગ 2 કિલોમીટર દૂર થયો હતો. એક લાઉડ સાઉન્ડ હેઝ બીન હર્ડ. ઇટ ઇઝ સસ્પેક્ટેડ દેટ ધેર ઇઝ અ પોસિબિલિટી કે એક એક્સપ્લોઝન ઓર હુઆ હૈ બટ બીકોઝ અભી અંધેરા હૈ ઓર યે ઇસ બિલ્ડિંગ કે પીછે હુઆ હૈ વહાં પે અભી તક એક કન્ફર્મ નહીં હો પાયા હૈ ગયા કે વેધર ઇટ ઇઝ અ બ્લાસ્ટ ઓર કોઈ ઓર ઇન્સિડેન્ટ હૈ. આર FSL ટીમ ઇઝ ઓન ધ સ્પોટ. અસી ઓનું વેરીફાઈ કર રહે હૈ એન્ડ એઝ અ પાર્ટ ઓફ ધ પ્રિકોશનરી મેજર્સ એઝ પાર્ટ જો અમારી ઇન્વેસ્ટિગેશન હૈ હમ સસ્પેક્ટ્સ કો રાઉન્ડ અપ કર રહે હૈ લોગો કો વેરીફાઈ કર રહે હૈ. અદાણી હિન્ડનબર્ગ વિવાદ અંગે સુપ્રીમ કોર્ટ સુનાવણી કરશે. સુનાવણી કર્યા બાદ તુરંત સુપ્રીમ કોર્ટ અદાણી ગ્રુપના શેરમાં કૃત્રિમ વધઘટ કરવાના આરોપોની તપાસ માટે વધુ 6 માસનો સમય આપવાની સેબીની માંગ પર વિચારણા કરશે. ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટે 2 માર્ચે સેબીને 2 મહિનાનો સમય આપ્યો હતો. સુપ્રીમ કોર્ટની વેબસાઇટ અનુસાર મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડ, ન્યાયમૂર્તિ PS નરસિંહા અને ન્યાયમૂર્તિ JB પાડીવાલાની ખંડપીઠ 12 મેના રોજ અદાણી હિન્ડનબર્ગ વિવાદ અંગે સુનાવણી કરશે. અગાઉ માર્કેટ રેગ્યુલેટર સેબી અદાણી ગ્રુપે તેના શેરોમાં કૃત્રિમ વધઘટ કરવાના આરોપોની તપાસ માટે વધુ 6 માસ આપવાની અરજીની માંગ કરી હતી. જોકે જાહેર રીતની અરજી દાખલ કરનાર એડવોકેટ વિશાલ તિવારીએ વધુ સમય આપવાની માંગનો વિરોધ કર્યો હતો. રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ બ્રિજભૂષણસિંહ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે દિલ્હીના જંતર મંતર મેદાન પર કેટલાક કુસ્તીબાજો ધરણા આપી રહ્યા છે. ત્યારે ગુરુવારે તેમણે બ્લેક ડે મનાવ્યો હતો. કુસ્તીબાજોએ જંતર મંતર મેદાન પર કાળી પટ્ટી બાંધી સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કુસ્તીબાજ વિનેશ ફોગાટ, સાક્ષી મલિકે માથા અને હાથ પર કાળી પટ્ટી બાંધી વિરોધ વ્યક્ત કર્યો હતો. આ કુસ્તીબાજોની માંગ છે કે બ્રિજભૂષણસિંહની ધરપકડ કરવામાં આવે. આ મુદ્દે વાતચીત કરતા બજરંગ પુનિયાએ કહ્યું કે અમે ગુરુવારે સવારના 10 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી કાળી પટ્ટી બાંધી વિરોધ કરીશું. તેમણે કહ્યું કે અમે દેશવાસીઓને અપીલ કરીએ છીએ કે અહીં આવી અમારું સમર્થન કરે. देश की बेटियों के लिए पूरा देश सहयोग कर रहा है. बस हम उनसे अपील कर रहे हैं कि आप हमारे समर्थन में ये ब्लैक पट्टी बांध के हम विरोध जता सकते हैं ताकि जो भी गवर्नमेंट है या कोई भी है जिनको देखे कि हाँ मतलब खिलाड़ी बैठे हैं. पूर्व जस्टिस ऑफ इंडिया
અને રાજ્યસભા સાંસદ રંજન ગોગોઈ સામે આસામ પબ્લિક વર્કના અધ્યક્ષ દ્વારા 1 કરોડ રૂપિયાની બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો છે. કોર્ટમાં દાખલ કરવામાં આવેલ અરજીમાં દાદ માંગવામાં આવી છે કે રંજન ગોગોઈની આત્મકથા પર કોર્ટ રોક લગાવે. આસામ પબ્લિક વર્કના અધ્યક્ષ અભિજીત શર્માએ ગોગોઈ અને તેમની આત્મકથા જસ્ટિસ ફોર રંજનને પ્રકાશિત કરનાર રૂપા પબ્લિકેશન સામે માનહાનીનો દાવો કર્યો છે. અરજદાર તરફે કોર્ટમાં દાખલ કરવામાં આવેલ અરજીમાં રજૂઆત કરવામાં આવી છે કે તેમની આત્મકથામાં પોતાના વિશે ખોટા નિવેદનો છે. આ મામલે વધુ સુનાવણી 3 જૂનના રોજ હાથ ધરવામાં આવશે. બંગાળની ખાડીમાં ગુરુવારે ગંભીર ચક્રવાતમાં વિકસી શકે છે, જે ઘણા રાજ્યોને અસર કરશે, જેના કારણે બંગાળની ખાડી નજીકના દરિયાકાંઠાના રાજ્યોમાં ભારે પવન અને વરસાદ પડશે, જ્યારે મેદાની વિસ્તારોમાં તાપમાન વધશે. બંગાળની ખાડીમાં વિકસી રહેલું ડીપ ડિપ્રેશન ચક્રવાત મોજામાં ફેરવાઈ જશે અને 12 મેના રોજ બપોર સુધી ગંભીર ચક્રવાતી તોફાનનું સ્વરૂપ લઈ લેશે. આ પછી તે પૂર્વોત્તર દિશામાં ફરી વળશે અને 14 મેના રોજ બપોર સુધી દક્ષિણ પૂર્વ બાંગ્લાદેશ અને ઉત્તરી મ્યાનમારના દરિયાકાંઠે લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. પશ્ચિમ બંગાળમાં બુધવારની મોડી રાત્રે શક્તિગઢ રેલવે સ્ટેશન નજીક બર્ધમાન બંદેલ લોકલ ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. મીડિયા અહેવાલો અનુસાર આ ઘટના રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં બની હતી, જોકે આ ઘટનામાં કોઈ જાનહાનીના અહેવાલ નથી. કયા કારણોસર આ ઘટના બની તે અંગેનું કારણ હજુ જાણી શકાયું નથી. રેલ અધિકારીઓ અત્યારે આ ઘટના અંગે તપાસ કરી રહ્યા છે. વડાપ્રધાન મોદી 12 મેના રોજ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રૂપિયા 2,452 કરોડના વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં શહેરી વિકાસ વિભાગના રૂપિયા 1,654 કરોડ, વોટર સપ્લાય વિભાગના 734 કરોડ, માર્ગ અને વાહન વ્યવહાર વિભાગના 39 કરોડ તેમજ ખાણ અને ખનિજ વિભાગના રૂપિયા 25 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. ગુરુવારે મુખ્યમંત્રીએ મહાત્મા મંદિર ખાતે અમૃત આવાસ ઉત્સવ અને વિવિધ વિકાસ કામોના કાર્યક્રમની અંતિમ તબક્કાની પૂર્વ તૈયારીઓ તથા બેઠક વ્યવસ્થા, લાભાર્થીઓ માટેની વ્યવસ્થા તેમજ સ્ટેજ વગેરેનું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઉત્તરપ્રદેશમાં એક પોલીસ કોન્સ્ટેબલની હત્યા થઈ હોવાના અહેવાલ સામે આવ્યા છે. ઉત્તરપ્રદેશના જાલોનના પોલીસ અધિક્ષક ઇરાજ રાજાના જણાવ્યા અનુસાર પોલીસ સ્ટેશન ઓરાઈ વિસ્તારમાં કોન્સ્ટેબલ વેદસિંહની ગોળીમારી હત્યા કરવામાં આવી છે. તેઓએ કેટલાક યુવકોનો પીછો કરવાનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન ગોળી ચલાવવામાં આવી અને વેદજીને માથાના ભાગે ઇજા પહોંચી હતી. હુમલો કરનાર કોણ હતા તે હજુ જાણી શકાયું નથી. પોલીસ અત્યારે આ કેસની તપાસ કરી રહી છે. આગામી જૂન મહિનામાં અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે દ્વિપક્ષીય મંત્રણા યોજાશે. જૂન માસમાં મોદી અમેરિકાના પ્રવાસે છે, ત્યારે વ્હાઇટ હાઉસે પીએમ મોદીના પ્રવાસ અંગે માહિતી આપી હતી. પીએમ મોદી આગામી 22 જૂને અમેરિકામાં રાજકીય ડિનરમાં સામેલ થશે. પીએમ મોદીને અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડન અને ફર્સ્ટ લેડી જિલ બાઇડન આવકાર આપશે. પીએમના પ્રવાસ અંગે વ્હાઇટ હાઉસે જણાવ્યું કે પીએમ મોદીના અમેરિકા પ્રવાસથી અમેરિકા અને ભારતની વચ્ચે ગાઢ અને ઘનિષ્ઠ ભાગીદારી વધુ મજબૂત બનશે. આ પ્રવાસ અમેરિકનો અને ભારતીયોને એક સાથે જોડશે. મહત્વનું છે કે અમેરિકા સિવાય અન્ય બેઠકોમાં પણ નરેન્દ્ર મોદી અને જો બાઇડનની મુલાકાત થશે. આગામી કેટલાક મહિનાઓમાં બંને નેતાઓ વચ્ચે 5 બેઠકો થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણ 2 દિવસના જાપાનના પ્રવાસે છે. નાણાં મંત્રાલયે અંગે ટ્વીટ કરી જાણકારી આપતા કહ્યું કે કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મળા સીતારમણ 2 દિવસની સત્તાવાર મુલાકાતે જાપાન પહોંચ્યા છે, જ્યાં જાપાન અને માર્શલ ટાપુઓના ભારતીય રાજદૂત સીબી જ્યોર્જ હનેડાએ એરપોર્ટ પર નાણાપ્રધાનનું સ્વાગત કર્યું. નાણામંત્રીનો આ પ્રવાસ મહત્વનો સાબિત થશે, કારણ કે ભારત અને જાપાન અનેક ક્ષેત્રે ભાગીદારી વધારી રહ્યું છે. ફિનલેન્ડની રાજધાની હેલસિંકી પાસે આવેલ એસ્પુ શહેરમાં ફૂટબ્રિજ ધરાશાયી થતા 24 લોકોના ઇજાગ્રસ્ત થયા હોવાની વિગતો સામે આવી છે. આ ઇજાગ્રસ્તોમાં મોટી સંખ્યામાં બાળકો સામેલ છે. હેલસિંકી હોસ્પિટલના સત્તાધીશોએ નિવેદનમાં જણાવ્યું હતું કે ઇજાગ્રસ્તોને જીવલેણ ઇજાઓ થઈ નથી. સ્થાનિક મીડિયાના અહેવાલ પ્રમાણે વિદ્યાર્થીઓ 8મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ફિલ્ડ ટ્રીપથી પરત ફરી રહ્યા હતા, ત્યારે આ દુર્ઘટના બની. પોલીસે જણાવ્યું, આ હંગામી બ્રિજને પ્લાયવુડમાંથી બનાવવામાં આવ્યો હતો, જ્યારે અન્ય વિસ્તારમાં બાંધકામ ચાલી રહ્યું હતું. ફૂટબ્રિજની દુર્ઘટનામાં 8 લોકો જમીન પર પટકાયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેમને બચાવ દળની ટીમ દ્વારા બચાવવામાં આવ્યા હતા. ઇટલીના મિલાન શહેરમાં આવેલ સિટી સેન્ટર પાસે કારમાં ગુરુવારે વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટ બાદ ઘણા વાહનોમાં આગ લાગી ગઈ હતી. સ્થાનિક પોલીસે જણાવ્યું કે એક વાનમાં આગ લાગી હતી. વાયરલ થયેલ વિડીયોમાં બિલ્ડિંગ વચ્ચેથી કાળો ધુમાડો દૂરથી દેખાય છે.
आग पर काबू मेळवा माटे फायर फाइटरની ટીમ પ્રયાસ કરી રહી છે. આગ કયા કારણસર લાગી એ હાલ જાણી શકાયું નથી. મિલાન શહેરમાં અંદાજિત 13 લાખ લોકો રહે છે. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન અને પીટીઆઈ પાર્ટીના પ્રમુખ ઇમરાન ખાનની અલકાદીર કેસમાં ઇસ્લામાબાદ હાઈકોર્ટ બહારથી ધરપકડ કરવામાં આવી હતી. આ ધરપકડ બાદ દેશના અનેક મોટા શહેરોમાં હિંસા જોવા મળી હતી, જેમાં અત્યાર સુધી કુલ 8 લોકોના મોત થયા. આ મુદ્દે પીટીઆઈ પાર્ટીની ઝાટકણી કાઢતા પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મુખ્યમંત્રી મુરાદ અલી શાહે જણાવ્યું કે પીટીઆઈએ નિર્ણય લેવો પડશે કે શું તેઓ ટીટીપી એટલે કે તહેરીકે તાલિબાન પાકિસ્તાન બનવા માંગે છે, મુતાહિદા કોમી મુવમેન્ટ જેવી પાર્ટી બનવા માંગે છે. પાકિસ્તાનમાં થઈ રહેલી હિંસા દરમિયાન અનેક શહેરોમાં આર્મીની કચેરીઓને પણ નિશાનો બનાવવામાં આવી રહી છે. પોલીસે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં અત્યાર સુધીમાં 1600થી વધુ લોકોની ધરપકડ કરી છે.